વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આંકડાશાસ્ત્ર ભાગ 4 નો વિડિયો જોઈએ છે. એમાં સૂત્ર છે કે z બરાબર 3m માઇનસ 2x બાર. z એટલે કે બહુલક બરાબર 3 મધ્યસ્થ માઇનસ 2 મધ્યક. આ સૂત્ર તમારી ચોપડીમાં આપ્યું છે, એનો આપણે અભ્યાસ કરીએ. એના દાખલા જોવા માંગીએ છે કે દાખલા તરીકે એક દાખલો છે કે z બરાબર 24 અને x બાર બરાબર 18. તો આપણું સૂત્ર છે કે z બરાબર 3m માઇનસ 2x બાર. તો 24 બરાબર 3 મધ્યસ્થ નથી આપેલો 3m માઇનસ 2 x બાર કેટલો આપ્યો છે 18. તો 24 બરાબર 3m માઇનસ 18 દુ 36. 36 ને ડાબી સાઈડે લઈ જાઉં છું એટલે કે 24 પ્લસ 36 બરાબર 3m. તો 60 બરાબર 3m એટલે કે m બરાબર 60 ના ભાગમાં 3. તો m બરાબર કેટલો આવ્યો 20. દાખલા નંબર બીજો જોઈએ કે z શોધવાનો છે. m બરાબર 22 અને x બાર બરાબર 25. તો z શોધો. તો આપણું સૂત્ર જે છે મેઇન એ જ કે z બરાબર 3m માઇનસ 2x બાર. તો 3 22 માઇનસ 2 25. તો 22 તરી 66 માઇનસ 25 દુ 50 એટલે કે z બરાબર 16. આ z ની કિંમત મળી. ત્યાર પછી એક દાખલો છે કે z બરાબર 24 અને m બરાબર 24. તો x બાર શોધો. તો આપણું સૂત્ર મેઇન લખવાનું z બરાબર 3m માઇનસ 2x બાર. સૂત્ર યાદ રાખવા માટે આપણે સૂત્ર લખ્યા જ કરવાનું કે જેથી કરીને આપણે સૂત્રમાં ભૂલ ના થાય. તો 24 બરાબર 3m m એટલે કે 24 માઇનસ 2 x બાર શોધવાના છે એટલે x બાર ના x બાર એટલે કે 24 બરાબર 24 તરી 72 માઇનસ 2x બાર. તો 72 ને આમ લઈ જાઓ ડાબી સાઈડ એટલે 24 માઇનસ 72 બરાબર માઇનસ 2x બાર. 72 માંથી 24 ગયા એટલે 48 માઇનસ 48 માઇનસ 2x બાર બંને માઇનસ છે એટલે પ્લસ એટલે 2x બાર બરાબર 48. એટલે કે x બાર બરાબર 48 ભાગ્યા 2 એટલે x બાર બરાબર 24. બીજો દાખલો જોઈએ કે x બાર બરાબર 25 m બરાબર 25. તો z શોધો. તો z બરાબર 3m માઇનસ 2x બાર. તો 3 મધ્યસ્થ એટલે કે 3 25 માઇનસ 2 25. તો 25 તરી 75 માઇનસ 25 દુ 50 એટલે કે z બરાબર 75 માંથી 50 ગયા એટલે 25. અહીંયા જુઓ, અહીંયા બંને રકમ સરખી છે. હવે ત્રીજી રકમ શોધી તો પણ એનો જવાબ સેમ આવ્યો. અહીંયા જુઓ બંને 25 છે, z શોધીએ છે બંનેનો એનો પણ જવાબ કેવો આવ્યો 25. એનો મતલબ એવો થયો કે z m કે x બે સરખી રકમ આપી હોય અને ત્રીજી રકમ શોધવાની હોય તો એનો જવાબ એની એ જ રકમ આવે. એ તમારે ખાસ ધ્યાન આપવાનું છે કે એક માર્કમાં પૂછ્યું
કે x બાર બરાબર 25, m બરાબર 25, તો તમારે z બરાબર 25 લખી જ નાખવાનું, કારણ કે બે રકમ સરખી તો ત્રીજી રકમ સરખી જ આવશે. હવે ત્યાર પછી x બાર માઇનસ z બરાબર 3, બીજું છે સમીકરણ x બાર વત્તા z બરાબર 45, તો m શોધો. આવું આપ્યું છે, આવું પૂછાય છે કે x બાર માઇનસ z બરાબર 3, x બાર વત્તા z બરાબર 45. તો અહીંયા તમારે જોઈ લેવાનું કે આપણું જે ચેપ્ટર છે લોપની રીતનું, કે અહીંયા લોપની રીતનો ઉપયોગ થશે કે x બાર માઇનસ z બરાબર 3, x બાર વત્તા z બરાબર 45, માઇનસ z પ્લસ z ઉડી ગયા. આ સમીકરણનો સરવાળો કરીએ તો ઉડી જાય, એટલે 2x બાર બરાબર 48, 2x બાર બરાબર 48, તો x બાર બરાબર 48 છેદમાં 2, એટલે કે x બાર બરાબર આયા 24. હવે આ આપણને મધ્યસ્થ શોધવાનું કીધું છે, તો આપણે કોઈ પણ એક સમીકરણમાં કિંમત મૂકીએ કે x બાર વત્તા z બરાબર 45, તો x બાર ની કિંમત કેટલી મળી? 24 પ્લસ z બરાબર 45, તો z બરાબર 45 માઇનસ આ બાજુ લાવું છું 24, એટલે માઇનસ 24, એટલે કે z બરાબર 5 માંથી 4 ગયા તો 1, અને z બરાબર 21. આપણે શોધવાનું છે m. હવે આપણું મેઇન સૂત્ર z બરાબર 3m માઇનસ 2x બાર, તો z કેટલા મળ્યા છે? 21. 3 મધ્યસ્થ શોધવાનો છે, માઇનસ 2x બાર આપણે શોધ્યા 24, એટલે કે 21 બરાબર 3m માઇનસ 24 દુ 48. તો 48 ને આ બાજુ લઈ જાય એટલે માઇનસ ના પ્લસ, એટલે 21 પ્લસ 48 બરાબર 3m. 9 4 ને 2 6, 69 બરાબર 3m, તો કે m બરાબર 69 ભાગ્યા 3, તો m બરાબર 23. આ રીતનો દાખલો આવ્યો હોય તો ગભરાવાનું જરા પણ નહીં. આપણે લોપની રીતનો ઉપયોગ કરી અને આપણે દાખલો ગણી શકીએ છીએ. કોઈ પણ દાખલો હોય તમારે સમજીને જોઈને ગણવાનું. આ દાખલો આપણે જોયો છે, આવો દાખલો બીજો પણ હોઈ શકે, એટલે લોપની રીતનો હોય. લોપની રીતે આપણે છેદ ઉડાડીને આપણે દરેકની કિંમત શોધી અને આનો કિંમત કાઢી શકીએ. ત્યારબાદ બીજો એક દાખલો લઈએ, x પ્લસ 3, x પ્લસ 6, x પ્લસ 9, x પ્લસ 12 નો મધ્યક. દસ. તો x ની કિંમત શોધો. બરોબર સમજો. x, x પ્લસ 3, x પ્લસ 6, x પ્લસ 9, x પ્લસ 12 નો મધ્યક 10 છે, તો x ની કિંમત શોધો. તો આપણી જોડે સૂત્ર છે x બાર બરાબર સિગ્મા xi અપોન n. પહેલા ભાગમાં ભણી ગયા આપણે, કશું જ કરવાનું નથી. x બાર બરાબર x પ્લસ x પ્લસ 3 પ્લસ x પ્લસ 6 પ્લસ x પ્લસ 9 પ્લસ x પ્લસ 12. આ રીતે રકમ આમ નહીં ગણવાની, આખી રકમ બધી અલગ છે. એટલે 1 2 3 4 અને 5 છેદમાં આવ્યું 5. પણ તમને મધ્યસ્થ
આલી દીધો છે એટલે મધ્યક બરાબર 10 એટલે કે અહીંયા ગણીએ x x x x x કેટલા છે 1 2 3 4 ને 5x 6 ને 3 9 9 નો 9 18 18 ને 2 20 ને 10 30 છેદમાં 5 આ ચોકડી ગુણાકાર થશે એટલે 10 ગુણ્યા 5 એટલે 50 બરાબર 5x વત્તા 30 30 ને ડાબી સાઈડે લઈ જાઉં છું એટલે 50 માઇનસ 30 બરાબર 5x તો 20 બરાબર 5x તો x બરાબર 20 છેદમાં 5 તો x બરાબર આવ્યું 4 x ની કિંમત શોધવાની કહી છે એટલે x ની કિંમત આવી 4 પણ તમને આગળ એવું કીધું હોય દરેક અવલોકન શોધો તો x બરાબર 4 બીજું અવલોકન છે x વત્તા 3 એટલે કે 4 વત્તા 3 એટલે કે 7 ત્રીજું અવલોકન છે x વત્તા 6 બરાબર એટલે કે 4 વત્તા 6 એટલે કે 10 x વત્તા 9 એટલે કે 4 વત્તા 9 એટલે 9 4 13 અને x વત્તા 12 એટલે કે 4 વત્તા 12 બરાબર 16 અવલોકન શોધવાના કયા હોય તો આ દરેક અવલોકનમાં x ની કિંમત શોધી એની કિંમત શોધી શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો આ યાદ રાખજો અને એનો અભ્યાસ કરજો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો થેન્ક યુ